માથે મારી વસ્તી આવી છે ને, હું પૂંજડાની દેવી કર્મની દેવી સાયર થઈને બેઠી છે. અહીં મારી વસ્તી મારી નાય આ હાસલા એને કદાચ જો હાસા મોતી રહેલો તો સારો ન કરાવું, અને જો ભોજાહારની જગ્યા માથે મારી વસ્તીનો તો પલવાર તો ધણી મઠું અને ભેલાની જગ્યા માથે જેમ સોંપીપણું કર્યું હતું એમ મારી વસ્તીનું મારી નાખ્યું તો સોંપીપણું ન કરું ને, મને કર્મની દેવી મને ભોગ લાગેલો. આ પપ્પુભાઈ આ મારી નાક નો ભાવ મારી
સમરની રમનારી મારા બાપ કુંજરાની મને આય મારી વિષ બુજાડી મારી કુંડાની ભાંગનારી આ સમરના સાયા તારી વસ્તીને રાખતી હો બેટા આજે આ ભોજાહરની જગ્યા માથે એકદીના સમય મારી વિહરીનો પંજો છે હો અને કદાચ ડુંગરને નો ડગાવી દઉં ને અમારી સાગે નહીં રે રે ભલામણા અહીંયા મારી મોટી દેવીની ગાય વાગતી હોય મોટી દેવી મારી વિહરીનો આરાધ થાય અને જો મારી વિહરી જો રોમે રોમે આવીને ઊભી ન રહે ને તો મારા બાપ કરમણની ભક્તિ ખોટી પડે હો ભક્તિ ખોટી પડે હો મારી કાળિયા ભુરિયાની મરિયાની ભાગનારી મુસીબત કર્યો ભીડને મારી બાથો રે જમ ખાનુડી શરી લેને હાથ હાથ રે રે પછી ઉતારને મારી મોટા હરનો મોર મારી વિહા બજરી મારા બાપ ગુજરાતી સાંગે નહીં રે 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 પછી જઈને તરફી મારને જેના ત્રાગ માર હુર રે પછી મરડી ઉતારને મેકા હરનો મોર જેના પ્યાલા પીને મારી વિહા ભજણી રે પછી ખુદી મારી દીદી હુંડળ મેરે પછી હરાવો દીદી હર કરી હવે જાગને મારી જાગને અસલ જુગની જોગણી આ દૈતડે માંડ્યો જગ ફેર રે રે પડખે હુંઢણ મેરનો ડુંગર છે માં વિહરી જાયગા પણ જાયગા તઈ એનું રૂપ કેવું હતું પછી પાતર પેટી મખદુદની જેની બાર દાળ કોડી તેલ દાળ લાંબી પાતર પેટી મખદુદની દેખી તા લાગી બકરાડ રે હવે હળવે મારી હાલજે આ ભોલી જીની છે મારી વિહરી તારો ભા બોલે દાદા કરમણની દેવી દાદા પૂર્ણાની દેવી